હેલો એવરીવન, વેલકમ ટુ નોબેલ સ્કૂલ્સ યુટ્યુબ ચેનલ. 3-8ના અંગ્રેજીના લેક્ચર 17માં આજે આપણે યુનિટ 1 ટેક્સ્ટ બુક પેજ નંબર 11 પરની એક્ટિવિટી 7 કરવાના છીએ, જેમાં આપણે મેયનો ઉપયોગ કરીશું. મે અને માઇટ બંને ટોપિક આજે આપણે શીખીશું. જ્યારે તમે કોઈ પણ વાત કે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કાર્ય કરવાના હોય, એ કાર્ય કરવાનું વિચારતા હોય, પરંતુ તમે પાક્કું એ કાર્ય કરશો જ, એ વાત પાકી ન હોય, ત્યારે તમે મેનો ઉપયોગ કરી શકો છો. મેનો ઉપયોગ કદાચ એવું બની શકે. હવે એક્ટિવિટી 7 એ જોઈએ કે વર્ક ઇન પેર્સ. યોર ફ્રેન્ડ ઇઝ આસ્કિંગ યુ અબાઉટ યોર પ્લાન. તમારા મિત્ર તમે આજના દિવસમાં તમે શું કરવાના છો તેના વિશે પૂછી રહ્યો છે. યુ હેવ સમ આઈડિયાઝ બટ યુ આર નોટ શ્યોર. તમને થોડોક આઈડિયા છે, થોડોક વિચાર મગજમાં છે કે હું આવું કરીશ, પરંતુ તમે પાક્કું ખબર નથી કે તમે એ દિવસે એ જ કામ કરવાના છો. ચૂઝ ધ વર્ડ્સ ફ્રોમ ધ લિસ્ટ એન્ડ રાઇટ સેન્ટેન્સીસ વિથ આઈ મે. નીચે જે વાક્ય આપેલા છે એ ઉપરથી તમારે વાક્ય બનાવવાના છે, જે તમને ઓપ્શન આપેલા છે એમાં. ઉદાહરણ જોઈએ કે વેર આર યુ ગોઈંગ ફોર યોર હોલિડેઝ. તમે તમારે રજાઓ માટે ક્યાં જવાના છો? તો તમે ગો ટુ શિમલા. તમે પાક્કું નથી, તમને ખબર કે તમે જવાના જ છો, એટલે તમે એમ કહેશો આઈ એમ નોટ શ્યોર, મને ચોક્કસ નથી. આઈ મે ગો ટુ શિમલા. હું શિમલા જઈ શકું, હું કદાચ શિમલા જઈ શકું. બીજું છે હાઉ વિલ યુ ગો ધેર, બાય બસ ઓર બાય કાર. તમે ત્યાં કઈ રીતે જશો, બસ દ્વારા કે કાર દ્વારા? તો તમે કહેશો કે આઈ મે ગો બાય કાર, હું કાર દ્વારા કદાચ જઈશ. એવી રીતે પહેલો પ્રશ્ન છે વોટ આર યુ ડુઈંગ એટ ધ વીકેન્ડ. તમે વીકેન્ડ એટલે કે અઠવાડિયાના છેલ્લા દિવસો, જે શનિ રવિની રજા હોય ત્યારે તમે આ અઠવાડિયાના છેલ્લા દિવસોમાં શું કરો છો? તો કાઉસમાં આપેલું છે વોચ અ મૂવી. તમારે વાક્ય લખવાનું છે આઈ મે વોચ અ મૂવી, હું કદાચ એક મૂવી, એક પિક્ચર જોઈશ. હાવ આર યુ ગોઈંગ ટુ સ્કૂલ. તમે શાળાએ કઈ રીતે જાઓ છો? તો કે આઈ મે ગો ઓન ફૂટ, હું ચાલીને કદાચ શાળાએ જઈશ. વોટ આર યુ ટેકિંગ ઇન ડિનર ટુ નાઇટ. આજે રાત્રે તમે જમવામાં શું લેશો? તો કે રાઈસ એન્ડ દાલ, આઈ મે ટેક રાઈસ એન્ડ દાલ. વોટ આર યુ બાઇંગ ફ્રોમ ધ ગાર્મેન્ટ શોપ. તમે કપડાની દુકાનમાંથી શું ખરીદશો? તો કે આઈ મે બાય અ જીન્સ એન્ડ અ ટી શર્ટ, હું કદાચ એક જીન્સ અને એક ટી શર્ટ લઈશ. વેન આર યુ ગોઈંગ ફોર અ મૂવી. તમે પિક્ચર જોવા ક્યારે જવાના છો? તો કે આઈ મે ગો નેક્સ્ટ ફ્રાઈડે, હું હવે પછીના શનિવારે જઈશ. એટલે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરવા માટે પાક્કું ન હોય કે આપણે આ કાર્ય કરવાનું જ છે, જો કદાચ તમે કાર્ય કરવાના હોય તો મેનો ઉપયોગ થાય. હવે એના પછી આપણે માઇટનો ઉપયોગ શીખવાનો છે. માઇટનો ઉપયોગ ક્યારે થાય છે? તો કે કોઈ પણ કાર્ય કરવાનું છે એની સંભાવના જો 50%થી વધી જાય છે, એટલે એ કાર્ય તમે ફરજિયાત કરી જ શકો એમ છો, તો ત્યારે આપણે માઇટનો ઉપયોગ કરીશું. જોઈએ ઉદાહરણ આપેલું છે કે ગીતા સેઝ વોટ આર યુ ડુઈંગ ઇન ધ ઇવનિંગ. તો સાંજે શું કરી રહી છે? મોના સેઝ નથિંગ સ્પેશિયલ, કંઈ ખાસ નહીં. ગીતા સેઝ ઓકે કેન યુ કમ ટુ માય હાઉસ ઇન ધ ઇવનિંગ. તો કે છે સારું, શું સાંજે તું મારા ઘરે આવી શકીશ? બિકોઝ માય પેરેન્ટ્સ બુકડ ધ ટિકિટ્સ ફોર મુંબઈ. કારણ કે મારા પિતાએ મુંબઈ જવા માટેની ટિકિટો છે એ શું કરી છે? તો કે બુક કરી લીધી છે. ધે માઇટ લીવ ટુ નાઇટ. તેઓ આજે સાંજે નીકળી શકશે. આઈ માઇટ હેવ ગુડ કંપની. એટલે મારે સારા એક સાથની જરૂર પડશે. મોના સેઝ સર્ટનલી આઈ વિલ કમ. ચોક્કસ હું આવીશ. એના પછીનો ડાયલોગ છે નાઉ કમ્પ્લીટ ધીસ ડાયલોગ્સ. રાહુલ સેઝ ધ સ્કાય ઇઝ વેરી ક્લાઉડલી. આકાશ વાદળ છાયું છે, ખૂબ જ વાદળ છે. ક્લાઉડ એટલે વાદળ. મેહુલ સેઝ ઇટ ખાલી જગ્યા ટુડે. જો આકાશમાં વાદળા છે એ ખૂબ જ ઘેરાણા હોય તો વરસાદ પડવાની શક્યતા વધી જાય છે, એટલે ઇટ માઇટ રેન ટુડે, એ રીતે થઈ શકે. બંટી સેઝ માય હોમવર્ક ઇઝ ઇનકમ્પ્લીટ. મારું ગૃહ કાર્ય અધૂરી છે. મોન્ટી સેઝ ધ ક્લાસ ટીચર ખાલી જગ્યા યુ ટુમોરો. જો આપણે હોમવર્ક ન કરીએ તો આપણા જે વર્ગના શિક્ષક હોય તે આપણને સજા આપે છે, એવા ચોક્કસ છે. તો જો કદાચ સજા આપે જ, એ વાતું પાકી થઈ જાય, તો એના માટે ધ ક્લાસ ટીચર માઇટ પનિશ યુ ટુમોરો, એવી રીતનું વાક્ય બની શકે. કેતન સેઝ માય નેમ ઇઝ ધેર ઇન ધ મેરિટ લિસ્ટ. મેરિટ લિસ્ટ છે એમાં મારું નામ આવેલું છે. વિના સેઝ યુ માઇટ ગેટ અન એડમિશન. મતલબ તને એડમિશન મળી શકે. તો જો આપણું નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું હોય તો એનો એમ થાય કે તમને એડમિશન મળી શકે. તેજસ સેઝ ઇન્ડિયા નીડ્સ 3 રન્સ ઇન 6 બોલ. ભારતને 3 રનની જરૂર છે. કેટલા બોલમાં? તો કે 6 દડામાં. 6 દડામાં 3 રનની જરૂર છે, તો જીતવાના ચાન્સીસ વધી જાય છે. અમિત સેઝ વી માઇટ વિન ધ મેચ. આપણે કદાચ મેચ જીતી શકીએ. પાપા સેઝ ટુડે ઇઝ ડ્રાઈવર્સ સ્ટ્રાઇક. આજે ડ્રાઈવર એટલે કે જે વાહન ચલાવતા હોય, અને સ્ટ્રાઇક એટલે હડતાલ. આજે વાહનો ચલાવતા ડ્રાઈવરની હડતાલ છે.
રિનલ સેઝ વી માઇટ નોટ ગેટ બસ ટુડે. તો આપણને આજે બસ મળી શકે નહીં. એક્ટિવિટી 7માં જે આપણે મે અને માઇટનો ઉપયોગ શીખ્યા એ ખાલી જગ્યા તમારે વિડીયોમાં જોઈ અને તમારે ટેક્સ્ટબુકના પેજ નંબર 11 પર લખવાની રહેશે અને મે અને માઇટનો ઉપયોગ કઈ રીતે થાય તે પણ શીખવાનો રહેશે. થેન્ક યુ.